આપણો ભારત દેશ ઉત્સવ પ્રિય દેશ છે, જેમાં ખૂબ ઉત્સવો ઉજવાય છે. દિવાળી લ્યો કે નવું વર્ષ લ્યો કે જન્માષ્ટમી, કોઈ પણ ઉત્સવો તમે લ્યો, એ ઉત્સવમાં કંઈ ને કંઈ નવો સંદેશો પણ મળે છે. ઉત્સવમાં પણ એક માણસનો ઉત્સાહ જળવાઈ રહી છે. જેમ કે જન્માષ્ટમી છે આજે, તો કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ, એમનો પ્રાગટ્ય દિવસ આપણે ઉજવીએ છીએ. કારણ કે આપણા દેશની અંદર આવા બધા તહેવારોનો ખૂબ મહિમા છે, ખૂબ મહત્વ છે, અને આવું મહત્વ હોવું જરૂરી છે. આપણી ભારતીય સંસ્કૃતિ કાયમ માટે જળવાઈ રહી. અને આજે આપણે એમ કહીએ કે માણસ પોતે પોતાનો જન્મદિવસ મનાવે છે. દરેક વ્યક્તિ પોતાનો હેપી બર્થડે કરીને પોતાનો જન્મદિવસ મનાવે. અને જન્મદિવસ મનાવીએ તો બરાબર છે કે એક માણસને એક આનંદ છે, એક ઉત્સાહ છે. પણ જન્મદિવસ મનાવવાની સાથે સાથે જેને આપણને જન્મ આપ્યો છે, એ જીવનદાતાનો આપણે વિસ્મરણ ન થાય, એ ખાસ ધ્યાન રાખવાનું. નહીતર આપણો જન્મ જ વ્યર્થ છે. આપણે આપણો જન્મદિવસ મનાવી અને જે આપણા જીવનદાતા છે, જેને આપણને જન્મ આપ્યો છે, એનું જો આપણને ભૂલાઈ જાય, એનું વિસ્મરણ થઈ જાય, તો આ જન્મ જ આપણો ખરેખર વ્યર્થ છે. તો આજે તો જન્માષ્ટમી છે કે જે કૃષ્ણ પરમાત્મા, જે પૂર્ણ પુરુષોત્તમનો જન્મદિવસ. ભગવાન તો ખરેખર અજન્મા છે. ભગવાનને આપણે એમ કઈ જન્મ લીધો છે તો જન્મ તેનું તો મૃત્યુ થાય, પણ ભગવાન ખરેખર પ્રગટ થયા છે. તો એનો પ્રાગટ્ય દિવસ આપણે જે ઉજવીએ છીએ જન્માષ્ટમીના દિવસે, તો ખરેખર કેટલા આનંદની વાત છે કે આપણે એમ કહીએ કે ગોકુળમાં ભગવાનનો જન્મ થયો, ભગવાન પ્રગટ થયા. પણ એ ભગવાન આપણા હૃદયમાં પ્રગટ થયા ત્યારે સાચો ખરેખર આપણે જન્મદિવસ ભગવાનનો મનાવ્યો કહેવાય. આપણા હૃદયની અંદર જો ભગવાન પ્રગટ ન દેખાય, ભગવાન તો બધાની હૃદયની અંદર બેઠા છે, પણ એમાં પ્રગટ ક્યાં છે એનો મહિમા છે. એટલે ભગવાન આપણા હૃદયમાં, કનૈયો આપણા હૃદયમાં આવે ને આપણે જેમ કે ગોકુળમાં અંજવાળા થઈ ગયા, ગોકુળમાં બધી પ્રજાને જેમ ભયમુક્ત કરી દીધા ભગવાને, એમ આપણા હૃદયમાં ભગવાન જો આવે તો આપણું જીવન પણ ભયમુક્ત બની જાય અને અજ્ઞાન રૂપી અંધારું પણ દૂર થઈ જાય. એટલે જે ભગવાને આપણને જન્માષ્ટમીના દિવસે જેનું પ્રાગટ્ય થયું, એને જીવનનો કેટલો મોટો સંદેશો આપ્યો, કેવું સરસ મોટું શાસ્ત્ર આપ્યું, જેને આપણે ભગવદ ગીતા કહીએ છીએ કે ગીતાનો પાઠ કરો તો જીવનનું કલ્યાણ થઈ જાય. માટે આ જન્માષ્ટમી દરેકને હૃદયની ખૂબ ખૂબ શુભકામના. દરેકને ભગવાન ખૂબ સુખી શાંતિ રાખે, શક્તિ, ભક્તિ અને સમૃદ્ધિ મળે એવા અંતરના આશીર્વાદ.